સ્ટાન્ડર્ડ 9 ગણિત પ્રકરણ 11 સમાંતર બાજુ ચતુષ્કોણ અને ત્રિકોણના ક્ષેત્રફળ. પહેલો પ્રશ્ન, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં રેખાખંડ બીસી પરનો વેધ રેખાખંડ AM છે અને રેખાખંડ AB પરનો વેધ રેખાખંડ CN છે. જો AB બરાબર 10 સેમી, AM બરાબર 6 સેમી અને CN બરાબર 12 સેમી તો BC બરાબર ખાલી જગ્યા સેમી. અહીં સમાંતર બાજુ ચતુષ્કોણમાં રેખાખંડ AM વેધ તો તેનો પાયો રેખાખંડ BC છે. એવી જ રીતે રેખાખંડ CN વેધ તો એનો પાયો રેખાખંડ AB છે. તો આપણે અહીં આગળ વેધ ગુણ્યા પાયા બરાબર વેધ ગુણ્યા પાયાનું સૂત્રથી દાખલો ગણીએ. રેખાખંડ AM લંબ રેખાખંડ BC અને રેખાખંડ CN લંબ રેખાખંડ AB માટે વેધ ગુણ્યા પાયો બરાબર વેધ ગુણ્યા પાયો. કિંમત મૂકીએ માટે AM ગુણ્યા BC બરાબર CN ગુણ્યા AB માટે 6 × BC બરાબર 12 × 10 માટે BC બરાબર 12 × 10 છેદમાં 6, કારણ કે ગુણ્યા 6 છે, સામે જાય તો છેદમાં જતા રહે. હવે છેદ ઉડશે 6 × 1 = 6, 6 × 2 = 12, એટલે 2 × 10 = 20 જવાબ આવે. બરાબર એટલે બરાબર 20 સેન્ટીમીટર. બીજો MCQ, ચતુષ્કોણ ABCDમાં રેખાખંડ AD સમાંતર રેખાખંડ BC, રેખાખંડ AM લંબ રેખાખંડ BC અને BM'C છે. જો AD બરાબર 8 સેમી, BC બરાબર 12 સેમી અને AM બરાબર 10 સેમી હોય તો ABCD બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર વર્ગ. અહીં આગળ ABCDનો મતલબ થાય છે ચતુષ્કોણનું ક્ષેત્રફળ. ચતુષ્કોણ ABCDનું ક્ષેત્રફળ અહીં આગળ તમે જોશો તો રેખાખંડ AD સમાંતર રેખાખંડ BC છે, માટે આ ચતુષ્કોણ ABCD એ સમલંબ ચતુષ્કોણ છે. તો આકૃતિ જોઈએ, બરોબર એ તમને ખ્યાલ આવી ગયો હશે. તો આ રેખાખંડ AM વેધ છે અને આ રેખાખંડ BC એનો પાયો છે. તો આ સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે 1/2 × વેધ × 2 સમાંતર બાજુઓનો સરવાળો. ABCD બરાબર 1/2 AM (AD + BC) માટે ABCD બરાબર 1/2 × 10 × 8/12 માટે ABCD બરાબર 1/2 × 10 × 20. હવે અહીં આગળ છેદ ઉડે છે 2 × 1 = 2, 2 × 5 = 10, એટલે આપણે 20 × 5 = 100 જવાબ આવે. માટે ABCD બરાબર 100 સેન્ટીમીટર વર્ગ. ત્રીજો MCQ, ત્રિકોણ ABC ના વેધ રેખાખંડ AD અને રેખાખંડ BE છે. જો AD બરાબર 6 સેમી, BC બરાબર 16 સેમી, BE બરાબર 8 સેમી તો CA બરાબર ખાલી જગ્યા સેમી. આકૃતિ જોઈએ તો અહીં આગળ તમને AD વેધ છે તેને અનુરૂપ પાયો રેખાખંડ BC છે. એવી રીતે રેખાખંડ BE વેધ છે તેને અનુરૂપ પાયો રેખાખંડ AC છે. તો અહીંયા આગળ તમારું સૂત્ર આવશે વેધ ગુણ્યા પાયો બરાબર વેધ ગુણ્યા પાયો. માટે રેખાખંડ AD લંબ રેખાખંડ BC અને રેખાખંડ BE લંબ રેખાખંડ CA, વેધ ગુણ્યા પાયો બરાબર વેધ ગુણ્યા પાયો. માટે AD × BC બરાબર BE × CA. માટે 6 × 16 = 8 × CA. હવે તમે જોશો CA શોધવાનું છે, એટલે 8 ગુણ્યા છે, સામે જાય તો છેદમાં જાય, એટલે CA બરાબર 6 × 16 = 8. હવે છેદ ઉડશે 8 × 1 = 8, 8 × 2 = 16, એટલે 6 × 2 = 12. આપણો જવાબ છે માટે CA બરાબર 12 સેન્ટીમીટર. ચોથો MCQ,
ત્રિકોણ એબીસી ના વેદ રેખાખંડ બીઈ અને રેખાખંડ સીએફ છે. જો બીઈ બરાબર 10 સેમી, સીએ બરાબર 8 સેમી, એબી બરાબર 16 સેમી, તો સીએફ બરાબર ખાલી જગ્યા સેમી. અહીં ત્રિકોણ એબીસી માં તમે જોશો તો રેખાખંડ બીઈ વેદ છે, તો એને અનુરૂપ પાયો રેખાખંડ એસી છે. રેખાખંડ સીએફ વેદ છે, તો એને અનુરૂપ પાયો રેખાખંડ એબી છે. તો અહીં આગળ પણ આપણે એ સૂત્રનો ઉપયોગ કરીશું કે રેખાખંડ બીઈ લંબ રેખાખંડ સીએ અને રેખાખંડ સીએફ લંબ રેખાખંડ એબી, માટે વેદ ગુણ્યા પાયો બરાબર વેદ ગુણ્યા પાયો, માટે બીઈ ગુણ્યા સીએ બરાબર સીએફ ગુણ્યા એબી, માટે 10 ગુણ્યા 8 બરાબર સીએફ ગુણ્યા 16. અહીં આગળ તમે જોશો તો સીએફ ગુણ્યા 16, સીએફ શોધો એટલે ગુણ્યા 16 સામે જાય તો છેદમાં જતા રહેશે, 10 ગુણ્યા 8 છેદમાં 16. અહીં છેદ ઉડ્યા છે, બહુ સિમ્પલ છે, 8 એકા 8, 8 2 16, 2 એકા 2, 2 5 10, એટલે આપણો જવાબ 5 આવે, સીએફ બરાબર 5 છે. 5મો એમસીક્યુ, સમાંતર ભાવ ચતુષ્કોણ એબીસીડી માં વેધ રેખાખંડ એએમ ને અનુરૂપ પાયો રેખાખંડ બીસી છે. જો બીસી બરાબર 8 સેમી, એએમ બરાબર 5 સેમી, તો એબીસીડી બરાબર ખાલી જગ્યા સેમી વર્ગ. અહીં આગળ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો સમાંતર બાજુ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ બરાબર વેધ ગુણ્યા પાયો. વેધ આપેલો છે અને પાયો પણ આપી દીધેલો છે, એટલે આપણો જવાબ બહુ સિમ્પલ છે, 8 ગુણ્યા 5, 8 5 40 આવે. તો જોઈએ આપણે ગણતરી એની, સબાચાનું ક્ષેત્રફળ બરાબર વેધ ગુણ્યા પાયો, માટે એબીસીડી બરાબર એએમ ગુણ્યા બીસી, માટે એબીસીડી બરાબર 8 ગુણ્યા 5 બરાબર 40 સેન્ટીમીટર વર્ગ. છઠ્ઠો એમસીક્યુ, ચતુષ્કોણ એબીસીડી માં રેખાખંડ એબી સમાંતર રેખાખંડ સીડી છે. રેખાખંડ એબી પરનો વેધ રેખાખંડ ડીએમ છે. જો એબી બરાબર 15 સેમી, સીડી બરાબર 12 સેમી અને ડીએમ બરાબર 10 સેમી, તો એબીસીડી બરાબર ખાલી જગ્યા સેમી વર્ગ. અહીં એક જોડ સમાંતર આપી દીધેલી છે, રેખાખંડ એબી સમાંતર રેખાખંડ સીડી, માટે ચતુષ્કોણ એબીસીડી સમલંબ ચતુષ્કોણ છે, એનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા વેધ ગુણ્યા બે સમાંતર બાજુઓનો સરવાળો. તો આકૃતિ જોઈએ પહેલા આપણે, બરોબર. તો અહીં તમને ખ્યાલ આવી ગયો હશે કે રેખાખંડ ડીએમ એ વેધ છે અને રેખાખંડ એબી એનો પાયો છે, બરોબર. તો અહીં આગળ આપણે ગણતરી જોઈએ, એબીસીડી બરાબર 1/2 ગુણ્યા ડીએમ ગુણ્યા કૌંસમાં એબી વત્તા સીડી, માટે એબીસીડી બરાબર 1/2 ગુણ્યા 10 ગુણ્યા કૌંસમાં 15 વત્તા 25, માટે એબીસીડી બરાબર 1/2 ગુણ્યા 10 ગુણ્યા 40. હવે છેદ ઉડે છે, 2 એકા 2, 2 5 10, એટલે 5 ગુણ્યા 40, 4 5 20 અને 0, એટલે 200 સેન્ટીમીટર વર્ગ આપણો જવાબ આવે, માટે એબીસીડી બરાબર 200 સેન્ટીમીટર વર્ગ. સાતમો, સમબાજુ ચતુષ્કોણ એબીસીડી માં એસી બરાબર 12 સેમી, બીડી બરાબર 15 સેમી, તો એબીસીડી બરાબર ખાલી જગ્યા. તો અહીં સમબાજુ ચતુષ્કોણ છે, તો સમબાજુ ચતુષ્કોણ એબીસીડી નું ક્ષેત્રફળ નું સૂત્ર 1/2 ગુણ્યા પહેલો વિકર્ણ ગુણ્યા બીજો વિકર્ણ. સમબાજુ ચતુષ્કોણ ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા પહેલો વિકર્ણ ગુણ્યા બીજો વિકર્ણ, માટે એબીસીડી બરાબર 1/2 ગુણ્યા એસી ગુણ્યા બીડી બરાબર 1/2 ગુણ્યા 12 ગુણ્યા 15. અહીંયા છેદ ઉડે જ છે, 2 એકા 2, 6 2 12, એટલે 15 6 90, એટલે આપણો જવાબ છે 90 સેન્ટીમીટર વર્ગ. ચલો આઠમો,
સમબાજુ ચતુષ્કોણ એબીસીડી માં જો એબીસીડી બરાબર 80 સેન્ટીમીટર વર્ગ અને એસી બરાબર 8 સેમી તો બીડી બરાબર ખાલી જગ્યા સેમી. તો અહીં આગળ તમને સમબાજુ ચતુષ્કોણ એબીસીડી નું ક્ષેત્રફળ આપેલું છે, એનો એક વિકર્ણ એસી આપ્યો છે અને બીજો વિકર્ણ બીડી શોધવાનો છે. તો અહીં આગળ આપણે આ ઉપરનું જે સૂત્ર વાપર્યું એ સૂત્રની મદદથી આપણે ફરીથી આ દાખલો ગણી શકીએ છીએ. તો જોઈએ આપણે સમબાજુ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ બરાબર એક દૃત્યાંશ ગુણ્યા પહેલો વિકર્ણ ગુણ્યા બીજો વિકર્ણ. માટે એબીસીડી બરાબર એક દૃત્યાંશ ગુણ્યા એસી ગુણ્યા બીડી. હવે કિંમત મૂકીએ માટે એસી બરાબર એક દૃત્યાંશ ગુણ્યા 8 ગુણ્યા બીડી. અહીંયા આગળ તમે જોશો તો બીડી શોધવાનો છે બરાબર, એટલે આ બે છેદમાં છે એ સામે જાય તો ગુણ્યા થઈ જાય, અને 8 ગુણ્યા છે તો સામે જાય તો છેદમાં જાય. બરોબર, 80 ગુણ્યા 2 છેદમાં 8. હવે છેદ ઉડે છે, 8 એકા 8, 8 એ દાન 80, 10 2 20, એટલે આપણો જવાબ છે 20 સેમી. સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી માં જો એબીસીડી બરાબર 48 સેન્ટીમીટર વર્ગ હોય તો એબીસી બરાબર ખાલી જગ્યા સેમી વર્ગ. આપણે આકૃતિ જોઈએ તો અહીં તમે જોશો તો સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી દોરેલો છે, એનો વિકર્ણ આ રેખાખંડ એસી છે. તો એના વિકર્ણથી બનતા બે ત્રિકોણ, આ ત્રિકોણ એબીસી અને આ ત્રિકોણ એડીસી હંમેશા એકરૂપ હોય, એટલે તેઓ હંમેશા સમક્ષેત્ર હોય, એટલે કે એમના ક્ષેત્રફળ સરખા હોય. એનો મતલબ એમ થાય કે ત્રિકોણ એબીસી નું જે ક્ષેત્રફળ છે એ ચતુષ્કોણ એબીસીડી ના ક્ષેત્રફળથી અડધું થાય. બરાબર, તો આપણે જોઈએ સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણથી બનતા બંને ત્રિકોણ સમક્ષેત્ર હોય છે. માટે એબીસી બરાબર એક દૃત્યાંશ ગુણ્યા એબીસીડી. માટે એબીસી બરાબર એક દૃત્યાંશ ગુણ્યા 48, અહીં છેદ ઉડે, 48 ને 2 વડે ભગાય, 2 એકા 2, અહીં આગળ 2 દુ 4 ને 4 દુ 8, એટલે કે 24 દુ 48, એટલે આપણો જવાબ છે 24 સેમી, 24 સેન્ટીમીટર વર્ગ. ત્રિકોણ એબીસી માં પી ક્યુ અને આર અનુક્રમે રેખાખંડ એબી, રેખાખંડ બીસી અને રેખાખંડ સી એના મધ્ય બિંદુ છે. જો એબીસી બરાબર 60 સેન્ટીમીટર વર્ગ હોય તો પીબીસીઆર બરાબર ખાલી જગ્યા સેમી વર્ગ. તો પહેલા આકૃતિ જોઈએ તો અહીં મધ્ય બિંદુને જોડતો જે ત્રિકોણ પી ક્યુ આર છે, તો તમે જોશો તો 4 ત્રિકોણ બનશે, 1 2 3 અને 4. તો આ મધ્ય બિંદુઓને જોડવાથી બનતા ચારે ચાર ત્રિકોણ હંમેશા સમક્ષેત્ર હોય, એટલે એના ક્ષેત્રફળ સરખા હોય, એટલે કે PQR નું ક્ષેત્રફળ ત્રિકોણ ABC ના ક્ષેત્રફળ કરતા ચોથા ભાગનું હોય. તો આપણે પહેલા એની મદદથી ગણતરી કરીએ. માટે PQR બરાબર 1/4 ગુણ્યા ABC. માટે PQR બરાબર 1/4 ગુણ્યા 60, અહીં છેદ ઉડે છે, 4 એકા 4, 15 ચોક 60, 15 સેન્ટીમીટર. પણ આપણે અહીં કોનું ક્ષેત્રફળ શોધવું છે, PBCR. તો અહીં તમે જોશો તો ચતુષ્કોણ PBCR જે છે આ PBCR, તો એની અંદર તમે જોશો તો 3 ત્રિકોણ નો સમાવેશ થાય, 1 2 અને 3, એટલે PBCR નું ક્ષેત્રફળ બરાબર 3 ગુણ્યા PQR નું ક્ષેત્રફળ. તો આપણે એની મદદથી ગણતરી કરીએ. હવે PBCR બરાબર 3 ગુણ્યા PQR બરાબર 3 ગુણ્યા 15 બરાબર 45 સેન્ટીમીટર વર્ગ, એટલે આપણો જવાબ છે 45 સેન્ટીમીટર વર્ગ. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો. પ્લીઝ
subscribe my channel and also give like to my videos. Thank you.